મખાનાની ભેલ સુપર ટેસ્ટી સુપર હેલ્ધી ભેલ છે આ. હાય એવરીવન, રાઈસ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. હું અલ્પા આજે તમારી સાથે સુપર હેલ્ધી ભેલની રેસીપી લાવી છું. મખાનામાંથી બનાવેલી છે તે. મખાના સુપર હેલ્ધી છે આપણા માટે, તે તમારા બોડીને પોઝિટિવ ઇફેક્ટ આપે છે. એક કપ મખાના મેં અહીંયા લીધા છે અને એને અમે કોરા જ શેકી લીધા છે. તમે ઘીની સાથે પણ એને શેકી શકો છો. ક્રન્ચી થાય ત્યાં સુધી આપણે શેકવાના છે. મખાના રોજ આપણે કન્ઝ્યુમ કરીએ તો આપણા બ્લડ પ્રેશરને મેન્ટેન કરે છે. કેલ્શિયમથી ભરપૂર છે. તમારી કેલ્શિયમની માત્રા ખૂબ જ સારી છે એની અંદર. તેમજ આપણા બોડીને પોઝિટિવ ઇફેક્ટ આપે છે અને તમારી એજિંગ પ્રોસેસને સ્લો ડાઉન કરે છે. તો જુઓ, આપણા મખાના ક્રન્ચી થઈ ગયા છે. હવે એની અંદર આપણે ચોપ્ડ અનિયન લીધી છે 2 ચમચા જેટલી, ચોપ્ડ ટમાટર લીધા છે 2 ચમચા, બોઇલ્ડ કોર્ન 2 ચમચા નાખીશું, બીટ ઝીણા સમારીને લીધા છે 2 ચમચા, અને દાડમના દાણા 2 ચમચા. એની સાથે ગ્રીન ચટણી, આ ચટણીની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં શેર કરીશ, તમે તે જોઈ શકો છો. અને ખજૂર અને આંબલીની ચટપટી ચટણી, તે પણ આપણે ઉમેરી દઈશું એની અંદર. હવે એની અંદર આપણે મીઠું ઉમેરી દઈશું, ચાટ મસાલો, લીલા મરચાં એકદમ બારીક સમારીને મેં અડધું લીધું છે, તે તમારા ભેલમાં થોડી તીખાશ આવી જશે, અને ચોપ્ડ ધાણા. એ બધી જ વસ્તુ આપણે મિક્સ કરી લઈશું. આ સિવાય તમે સ્પ્રાઉટ્સ, મગ છે કે ચણા છે, તે નાખી શકો છો અને એને વધારે હેલ્ધી બનાવી શકો છો. મખાના તમે રોજ છે 1 કપ જેટલા કે 1/2 કપ જેટલા કન્ઝ્યુમ કરો તો તમારી બોડી માટે ખૂબ જ સારા છે. આર્થરાઇટ્સ જેને હોય તેના માટે પણ ખૂબ જ બેનિફિશિયલ છે મખાના. આપણી આ ભેલ તો રેડી થઈ ગઈ છે, તો ચટપટી ક્રન્ચી ભેલ બને છે આ. હવે એને આપણે સર્વ કરી દઈશું પ્લેટિંગ કરીને, અને એની ઉપર પણ આપણે આપણા જે ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે એડ કરીશું. જેમ કે આપણે ફરીથી એની ઉપર આપણે ચટણી એડ કરી દઈશું બંને, અને આપણે જે ટમાટર, કોર્ન, અનિયન એડ કર્યું હતું તે પણ આપણે એની અંદર એડ કરીશું. તો કેવો, કેવી જલ્દીથી અને ફટાફટ બની જાય છે આ ભેલ. તમે નોર્મલી બધી ઘણી બધી ભેલની વેરાયટીઝ ખાતા હશો, પણ મખાનાની સાથે આ બધા જ ઇન્ગ્રીડિયન્ટ યુઝ કરીને જે આ ભેલ બને છે તે સુપર ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી પણ છે. તમે આમાં સેવ અને પૂરી પણ એડ કરી શકો, પણ આપણે અહીંયા હેલ્ધી ઓપ્શન કરવા જઈ રહ્યા છીએ માટે મેં એવોઇડ કર્યું છે. તમે એડ કરી શકો છો, તો જરૂરથી ટ્રાય કરો આ નવી રીતની ભેળ. નવા વિડીયો સાથે ફરીથી મળીશું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મારા વેસ્ટ રેસીપીને શેર કરો.